નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે જાન્યુઆરી માસનું પ્રસારણ થતું હોય છે એમાં ધોરણ 3, 4, 5નો જે પ્રસારનો સમય છે એમની ચર્ચા કરીએ તો ધોરણ 3નો પ્રસારનો સમય 9 થી 9:30નો છે, ધોરણ 4નો પ્રસારનો સમય 9:30 થી 10નો છે, ધોરણ 5નો પ્રસારનો સમય 10 થી 10:30 વાગ્યાનો છે. તો આ રીતે હોમ લર્નિંગ અંતર્ગત દૂરદર્શન ડીડી ગિરનાર પર અલગ અલગ ધોરણ 3, 4, 5નું પ્રસારણ થતું હોય છે. તારીખ પ્રમાણે વાત કરીએ તો 9 જાન્યુઆરી 2021, 9/1/2021ને શનિવારના રોજ ધોરણ 3, 4 ને 5ની અંદર પ્રવૃત્તિસભર શૈક્ષણિક કાર્ય છે એ થવાનું છે. તો અલગ અલગ રસપ્રદ પ્રવૃત્તિઓ છે એ ધોરણ 3, 4 અને 5ની અંદર થવાની છે. તો એના વિશેનું પ્રસારણ છે એ આવશે. ધોરણ 6, 7, 8ની વાત કરીએ તો દૂરદર્શન ડીડી ગિરનાર પર જે જાન્યુઆરી માસ પ્રમાણે અલગ અલગ પ્રસારણ થતું હોય છે એનો સમય જોઈએ તો ધોરણ 6નો પ્રસારનો સમય 10:30 થી 11નો છે, ધોરણ 7નો પ્રસારનો સમય 11:30 થી 12નો છે, ધોરણ 8નો પ્રસારનો સમય 2:30 થી 3 વાગ્યાનો છે. તો આ રીતે ધોરણ 6, 7, 8નું અલગ અલગ પ્રસારણ છે એ હોમ લર્નિંગ અંતર્ગત જાન્યુઆરી માસની અંદર થતું હોય છે, બરાબર. અને તારીખ પ્રમાણે વાત કરીએ તો 9 જાન્યુઆરી 2021 એટલે કે 9/1/2021ને શનિવારના રોજ ધોરણ 6ની અંદર હિન્દી વિષયમાં ત્રીજો પાઠ છે જરા મુસ્કુરાઈએ. ત્યાર પછી ધોરણ 7ની અંદર હિન્દી વિષયમાં ત્રીજો છે સચ્ચા હીરા, અને ધોરણ 8ની અંદર હિન્દી વિષયમાં બીજો છે કચ્છ કી શેર. તો આ રીતે ધોરણ 6, 7, 8ની અંદર અલગ અલગ પ્રસારણ છે થતું હોય છે જે હિન્દી વિષય પ્રમાણેનું અલગ અલગ પ્રસારણ છે આવવાનું છે. ત્યાર પછી ધોરણ 9, 10ની વાત કરીએ તો ધોરણ 9, 10માં દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ થતું હોય છે એમાં અલગ અલગ પ્રસારણનો જે સમય છે એમાં જાન્યુઆરી માસ પ્રમાણે 12 થી 1નો સમય છે એ ધોરણ 9, 10નો છે. અને અલગ અલગ પ્રસારણ છે એમાં અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ આવતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ આવતું હોય છે, એ રીતના અમુક દિવસે ધોરણ 11નું અને અમુક દિવસે ધોરણ 12નું પ્રસારણ આવતું હોય છે. અને એમાં પણ ધોરણ 11, 12નો જે પ્રસારણનો સમય છે 3 થી 4નો છે જાન્યુઆરી માસ પ્રમાણે. અને તારીખ પ્રમાણે વાત કરીએ તો 9/1/2021, બરાબર, એટલે કે 9 જાન્યુઆરી 2021ને શનિવારના રોજ ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં ત્રિકોણમિતિના ઉપયોગો પ્રકરણ 9મું છે એમનો ભાગ 3જો છે પ્રસારિત થશે. અને ધોરણ 11ની અંદર ભૌતિક વિજ્ઞાનમાં ઘન પદાર્થોના યાંત્રિક ગુણધર્મો પ્રકરણ 9મું છે એનો ભાગ 5મો છે પ્રસારિત થશે. તો આ રીતે ધોરણ 9 અને 11નું પ્રસારણ છે એ થવાનું છે શનિવારના રોજ, બરાબર. ધોરણ 10 અને ધોરણ 11નું પ્રસારણ થશે. ધોરણ 9નું પછી આવશે, બરાબર. આમાં ધોરણ 12નું પછી આવશે. ધોરણ 10 અને 11નું પ્રસારણ છે આ રીતે થવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સાથે તમારા મિત્રોને પણ માહિતી છે શેર કરજો વિડીયો દ્વારા, એટલે એમને પણ ખ્યાલ આવે કે કયા અલગ અલગ ધોરણમાં જે પ્રસારણ છે કયા વિષયને થવાના છે. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરી દેજો જેથી કરી નવા જેટલા વિડીયોઝ મુકાય છે એની નોટિફિકેશન દ્વારા સૌપ્રથમ તમને જાણ થાય. અને અલગ અલગ બીજા પણ ઘણા બધા વિડીયોઝ છે ચેનલ પર મુકાઈ ગયા છે, એ ન જોયેલા તો એ પણ તમે જોઈ લેજો. ઉપર પ્લેલિસ્ટમાં જશો તેમ તમને ધોરણ પ્રમાણેનું અલગ અલગ પ્લેલિસ્ટમાં વિડીયોઝ જોવા મળશે, તો એ પણ તમે જોઈ લેજો. ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમારી કાળજી રાખજો. થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર.